સાબરકાંઠા જિલ્લાના લોકસભાના ભાજપ મહિલા ઉમેદવાર શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા પોતાના નિવાસસ્થાને આવતા સમર્થકો દ્વારા સ્વાગત કરાવ્યું. નિવાસસ્થાને આવતા સોસાયટીના રહીશો સહિત ભાજપ કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી ભવ્ય સ્વાગત કર્યું. નિવાસસ્થાન ઉપર સોસાયટીના રહીશો સહિત ભાજપ કાર્યકરો અને સમર્થકોનો જમાવડો જોવા મળ્યો. ફુલાર પહેરાવી મોડું મીઠું કરાવીને જીતને લઈને અભિનંદન પાઠવ્યા છે તો શોભનાબેન બારૈયાના ઘરે દિવાળી જેવો માહોલ જોવા મળ્યો. ભાજપ કાર્યકરો આગેવાનો સહિત સમર્થકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ભારતમાં લોકશાહીનું પર્વ લોકો ઉજવ્યું અને એનું આજે રિઝલ્ટ હતું. એમાં ભારતીય જનતા પાર્ટી તરફથી જે માન્ય વડાપ્રધાન મોદી સાહેબે ઉમેદવાર તરીકે મૂકી હતું, તો અહીંની જનતાએ અને મતદારોએ કાર્યકર્તાઓએ મારા પર વિશ્વાસ અને આજે વિજય બનાવી છે. અને એ વિજયના ભાગરૂપે અમારી મહિલાઓ, સોસાયટીના અમારા માણસ, અમારા વડીલો, ભાઈઓ, બહેનો બધાએ ભેગા થઈ અને મારું તિલક કરીને સ્વાગત કર્યું છે. એ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અરવલ્લી સાબરકાંઠાની જનતાનો પણ હું આભાર માનું. કાર્યકર્તાઓએ જે મારા પર ભરોસો મૂક્યો છે, જનતાએ જે મારા પર વિશ્વાસ મૂક્યો છે, મતદારોનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આગામી સમયમાં માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના, માન્ય અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં મને કામ કરવાનો મોકો મળશે. વિકાસના કાર્યોને આગળ વધારવા માટે હું સતત પ્રજાની સાથે રહીશ. સાબરકાંઠા જિલ્લાના લોકસભાના ભાજપ મહિલા ઉમેદવાર શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા પોતાના નિવાસસ્થાને આવતા સમર્થકો દ્વારા સ્વાગત કરાયું. નિવાસસ્થાને આવતા સોસાયટીના રહીશો સહિત ભાજપ કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી ભવ્ય સ્વાગત કર્યું. નિવાસસ્થાન ઉપર સોસાયટીના રહીશો સહિત ભાજપ કાર્યકરો અને સમર્થકોનો જમાવડો જોવા મળ્યો. ફુલાર પહેરાવી મોડું મીઠું કરાવીને જીતને લઈને અભિનંદન પાઠવ્યા છે તો શોભનાબેન બારૈયાના ઘરે દિવાળી જેવો માહોલ જોવા મળ્યો. ભાજપ કાર્યકરો આગેવાનો સહિત સમર્થકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.